પોરબંદરના વાણંદ સોસાયટી પાછળ ખાડી વિસ્તારમાં માછલા પકડવાની જાળ પાથરવામાં આવતા આ જાળમાં અનેક પક્ષીઓ ફસાઈ જતા હોવાથી પક્ષી પ્રેમી યુવાનો દ્વારા પક્ષીઓનું રેસ્ક્યુ કરી અને પક્ષીઓને બચાવવામાં આવે છે. આજે પણ વધુ એક પક્ષીનો યુવાનોએ ઊંડા પાણીમાં ઉતરી અને રેસ્ક્યુ કર્યું હતું. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર સામે વાણંદ સોસાયટી પાછળ ખાડી વિસ્તાર આવેલ છે. આ ખાડીમાં કેટલાક વ્યક્તિઓ માછલા પકડવાની જાળ મૂકવામાં આવે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ જાળમાં દર 2-3 દિવસે કોઈ ને કોઈ પક્ષીઓ ફસાઈ જાય છે. સવારે અને રાત્રિના સમયે લોકો ખાડીમાં જાળ પાથરે છે, જેથી પક્ષીઓ જાળમાં ફસાઈ જતા તરફડિયા મારે છે. આજે પણ એક બતક ફસાઈ જતા સ્થાનિક રામભાઈ બાપોદરા, હર્ષદ બામણિયા, લખમણ ઓળેદરા, નાગાજન ઓળેદરા, ભાર્ગવ સોલંકી સહિતના પક્ષી પ્રેમીઓ ઊંડા પાણીના વહેણમાં જીવના જોખમે નાળા બાંધીને ઉતરી અને રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો અને જાળમાંથી છોડાવી અને પાણીમાં મુક્ત કર્યું હતું. યુવાનોએ જણાવ્યું હતું કે જાળમાં ફસાવાથી કેટલાક પક્ષીઓ ઘાયલ થાય છે તો કેટલાક પક્ષીઓના મોત થયા છે. વન વિભાગને જાણ કરવામાં આવે તો લાંબા સમય પછી સ્ટાફ આવે છે ત્યાં સુધીમાં પક્ષીઓના મોત થઈ જાય છે. ખાડીમાં મોટી સંખ્યામાં અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ વિહરતા હોય છે, જેથી આવા પક્ષીઓનો જીવ જોખમમાં ન મુકાય તે માટે આ વિસ્તારમાં જાળ નાખવાની મનાઈ કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ. મારું નામ રામભાઈ છે. આપણે વાળંદ સોસાયટીનો ખાડી વિસ્તાર છે અને ત્યાં અવારનવાર રજૂઆત કરીએ, છતાંય કોઈ તંત્ર હાજર થતું નથી. કલાક કલાક વાત જોવી પડે, એમાં પક્ષીઓ જાળ નાખી જાય છે, એમાં પક્ષીઓ બોલવાઈ જાય છે. તો એનું કંઈક નિવારણ કરે એવો રસ્તો, કાં જાળ નાખવાનું બંધ કરી દો અથવા ક્યાં પાણી કાઢી નાખો. તો આ વારંવાર બે ચાર દિવસ એક પક્ષીને હરવાઈ જાય છે, એને કાઢવા માટે કોઈ જવાબદાર છે નહીં. અને અમે સામે ઉભા ઉભા તટપડિયા મારતા હોય તો સાહેબ હાથે કાઢવું પડે અને અમારો જોખમ છે કાઢવા જાય, કારણ કે ખાડીમાં પાણી અત્યારે વધારે છે, સામેનું બારું બંધ છે, પાણી વધી જાય અને જારમાં પક્ષી હલવાઈ જાય છે. આ લોકોને વારંવાર રજૂઆત કરી મચ્છીવારાને ના પાડી, એક ભાઈ જાર નાખોમાં, છતાંય કોઈ માનતા નથી અને જાર નાખીને વયા જાય છે. એનું કંઈક રસ્તો આપો તો આવા ભોલા પક્ષીઓ મળે નહીં આપ જેથી કરીને.